नमस्ते विद्यार्थी मित्रों, आपणे अर्थशास्त्रनुं प्रकरण नंबर 16 एनो अभ्यास करता हता, परंतु गुजरात शिक्षण विभाग द्वारा कोरोनाने कारणे जे अभ्यासक्रमनी अंदर 30% जे घटाड़ो करेल छे, तो एनी अंदर धोरण 10 सामाजिक विज्ञानमां जे 21 प्रकरण हता એમાંથી જે 7 પ્રકરણ છે તે રદ કરેલ છે. આ રદ કરેલા જે પ્રકરણ 3, 7 ત્યાર પછી 14, 15, 16 અને 21 આ પ્રકરણ રદ કરેલ છે. તો અગાઉ જેટલા આપણે પ્રકરણ ચાલેલા છે એમાંથી 3 પ્રકરણ જે સમજાવી દીધેલું છે એ રદ થયું છે. ત્યાર પછી 15 તો એ પણ રદ થઈ ગયેલું છે, અને 16 પ્રકરણ આપણે જે શરૂ કરાવ્યું હતું પરંતુ એ પ્રકરણ પણ રદ કરેલું છે. એટલે આપણે પણ એ પ્રકરણ અહીંયા રદ કરીએ છીએ, અને નવું જ પ્રકરણ જે ઇતિહાસનું 5 પ્રકરણ છે એ વિજ્ઞાન ટેકનોલોજીનો વારસો એનો આપણે અભ્યાસ કરીશું. એટલે હવે આ જે 16 પ્રકરણ છે એ ચલાવવામાં નહીં આવે. હવે ઇતિહાસ વિભાગની અંદર જે 4 પ્રકરણ છે ભારતનો સાહિત્યિક વારસો એ આપણે પછી સમજાવશું, પણ અત્યારે આ 5 પ્રકરણ છે તે ભારતનો વિજ્ઞાન ટેકનોલોજીનો વારસો, આ જે પ્રકરણ એ મહત્ત્વનું છે. કારણ કે આની અંદર જે મોટો પ્રશ્ન 4 ગુણભારનો જે પ્રશ્ન છે એ અહીંયા પૂછાય છે, એટલે ખાસ આ જે પ્રકરણ છે એ મહત્ત્વનું છે, એટલે ધ્યાનથી એને સમજો. મોટા પ્રશ્ન તરીકે, હેતુલક્ષી પ્રશ્ન તરીકે પણ આવે તો એ મોટા પ્રશ્નની અંદર આવી જાય. અને વિદ્યાર્થી મિત્રો, આ તમે ગમે તે પ્રકરણ છે એનો અભ્યાસ કરો, એની અંદર પહેલાં જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સરખી રીતે સમજો, તો જ તમે તેના સાચા જે જવાબ છે એ લખી શકશો. તો અહીંયા પ્રાચીન સમયથી ભારતે વિજ્ઞાન ટેકનોલોજીનો જે વારસો આપ્યો છે, તો અહીંયા પહેલાં વિજ્ઞાન કોને કહેવાય અને ટેકનોલોજી કોને કહેવાય એનો અર્થ આપેલો છે. જો વિજ્ઞાન એટલે કોઈ પણ વિષય એનું જે વ્યવસ્થિત જ્ઞાન, પદ્ધતિસરનું જ્ઞાન, વિશિષ્ટ જ્ઞાન અથવા આવું વ્યવસ્થિત પ્રકારનું જે જ્ઞાન છે એને વિજ્ઞાન કહી શકાય. અને ટેકનોલોજી એટલે એ જે જ્ઞાન છે, આ જ્ઞાનનો, આ વ્યવસ્થિત જે જ્ઞાન છે એનો જે વ્યવહારમાં જે ઉપયોગ કરવામાં આવે છે તો એને કહેવાય ટેકનોલોજી. જો માનવીએ જુદી જુદી ધાતુ કે ખનિજો એના વિશેનું વ્યવસ્થિત જે જ્ઞાન પ્રાપ્ત કર્યું, દાખલા તરીકે લોખંડ, માનવીએ લોખંડ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, એમાં લોખંડનું બંધારણ, એના ગુણધર્મો, એની એ બધાનું જે જ્ઞાન પ્રાપ્ત કર્યું, તો એ લોખંડ વિશેનું જે જ્ઞાન, વ્યવસ્થિત જે જ્ઞાન છે એને વિજ્ઞાન કહેવામાં આવે. એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી આ જે લોખંડ એનો વ્યવહારમાં ઉપયોગ કર્યો, લોખંડમાંથી જ નાની ટાંકણીથી માંડી અને વિશાળ યંત્રો જે બનાવી અને વ્યવહારમાં જે ઉપયોગ કર્યો આને કહેવાય ટેકનોલોજી. એટલે વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન, અને ટેકનોલોજી એટલે આ વિજ્ઞાન એનો જે વ્યવહારમાં જે ઉપયોગ કરવામાં આવે છે એને કહેવાય ટેકનોલોજી. તો અહીંયા એક કદાચ હેતુલક્ષી પ્રશ્ન માટે આવે કે વિજ્ઞાન એટલે, તો અહીંયા પાઠ્યપુસ્તકની અંદર જે આપણે શબ્દ આપેલો છે કે વિજ્ઞાન એટલે શું, તો વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન. અને ટેકનોલોજી એટલે શું, તો કે જે વિજ્ઞાન છે, વ્યવસ્થિત જ્ઞાન છે એનો જે વ્યવહારિક ઉપયોગ છે આને કહેવાય ટેકનોલોજી. એટલે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા છે એને કહેવાય ટેકનોલોજી. હવે વિજ્ઞાન અને ટેકનોલોજી આ બંને ભિન્ન શબ્દ છે, એટલે બંને છે એ અલગ શબ્દ છે, પણ આજે એ દરેક બાબત અંગે એ જે જ્ઞાન પ્રાપ્ત કરે છે
જ્ઞાનને કારણે જે સંશોધન થાય છે અને એનો જે વ્યવહારમાં ઉપયોગ થતો જાય છે, એટલે એના પરિણામે આજે વિજ્ઞાન અને ટેકનોલોજી આ બંને શબ્દ છે એ સાથે ઉપયોગમાં લેવાય છે. તો આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો અર્થ, એટલે હજી પણ યાદ રાખજો કે વિજ્ઞાન એટલે તો વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે આ વિજ્ઞાન એનો જે વ્યવહારિક ઉપયોગ છે એને કહેવાય ટેકનોલોજી. તો આવા તો વિજ્ઞાન ટેકનોલોજીના ઘણા બધા ઉદાહરણો આવી શકે, પણ અહીંયા આપણે છે એની વ્યાખ્યા છે યાદ રાખવાનો, અર્થ છે એ યાદ રાખવાનો છે. હવે વિજ્ઞાન ટેકનોલોજી એનું મહત્ત્વ એ આપણા આ પ્રકરણના પ્રસ્તાવનામાં આપેલું છે કે વિજ્ઞાન ટેકનોલોજીનું આજે શું મહત્ત્વ રહેલું છે. તો આધુનિક વિશ્વની અંદર કોઈપણ દેશના વિકાસ માટે વિજ્ઞાન ટેકનોલોજી છે એ ખાસ મહત્ત્વની છે. એટલે કોઈપણ દેશ છે એ વિજ્ઞાન ટેકનોલોજી વગર વિકાસ કરી શકે નહીં. એટલું જ નહીં પણ કોઈપણ દેશ એની જે આર્થિક સમૃદ્ધિ એનો જે માપદંડ છે એ પણ વિજ્ઞાન ટેકનોલોજી જ છે. એટલે જે દેશની અંદર વિજ્ઞાન ટેકનોલોજીનો વિકાસ સારા પ્રમાણમાં થયો હશે એ દેશનો જે આર્થિક વિકાસ છે એ સારા પ્રમાણમાં થાય છે. દાખલા તરીકે આપણે પશ્ચિમના દેશો છે, અમેરિકા કે યુરોપના દેશોમાં, એમાં વિજ્ઞાન ટેકનોલોજીનો વિકાસ વધુ પ્રમાણમાં થયો છે તો આ દેશો છે એ વધુ પ્રમાણમાં વિકસ્યા છે. એટલે જે દેશની અંદર વિજ્ઞાન ટેકનોલોજીનો વિકાસ સારા પ્રમાણમાં થાય એ દેશ છે તેનો આર્થિક વિકાસ છે સારા પ્રમાણમાં થાય છે. હવે વિજ્ઞાન ટેકનોલોજી એનો જે વિકાસ થયો છે એટલે વિજ્ઞાન ટેકનોલોજીનું મહત્ત્વ એટલું વધ્યું છે કે વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસને કારણે જ આજે સંદેશા વ્યવહારના કે વાહન વ્યવહારના જે સાધનો વિકસ્યા છે તો એ સાધનોને કારણે આજે આખું જે વિશ્વ છે એ સાવ નાનું બની ગયું છે. વિશ્વના દેશો છે એણે વિજ્ઞાન ટેકનોલોજીના કારણે વિશ્વના દેશો એ સાવ એકબીજાની નજીક આવી ગયા છે. એટલે વિશ્વના દેશો એની વચ્ચેના જે ભૌગોલિક અંતર છે એ ઘટી ગયા છે. આપણે અહીંયા ભારતથી વાત કરીએ કે અમેરિકા કે પછી આપણે યુરોપ, ઇંગ્લેન્ડ આવા બધા દેશો છે એ ભારતથી હજારો કિલોમીટરના અંતરે, ભૌગોલિક અંતરે આવેલા છે. પણ આજે વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસને કારણે આપણે આ જે ભૌગોલિક અંતર ઓછા કરી શક્યા છીએ અને આવી રીતે વિશ્વના દેશો છે એકબીજાથી નજીક આવ્યા છે. પહેલાં આપણે આવા કોઈ અમેરિકા, યુરોપના દેશોમાં જવું હોય તો જે 10 દિવસ લાગતા કે એનાથી વધારે સમયગાળો જે લાગતો, કારણ કે જળમાર્ગ દ્વારા, આગબોટ દ્વારા છે એ જતા, પરંતુ એ જ 10 દિવસની જગ્યાએ આજે છે એ વિમાનની જે શોધખોળ થઈ છે તો એના કારણે છે 10 કલાકની અંદર આપણે છે પહોંચી શકીએ છીએ. તો એ પણ શેના કારણે છે? તો કે વિજ્ઞાન ટેકનોલોજીને કારણે. તો પહેલી જ બાબત આવશે કે વિજ્ઞાન ટેકનોલોજીનો એટલા પ્રમાણમાં જે વિકાસ થયો છે કે એના કારણે સંદેશા વ્યવહારના જે સાધનો વિકસ્યા છે તો એના કારણે અવનવા જે સંશોધન થાય છે તો એનાથી વિશ્વને સાવ નજીક લાવી દીધું છે. વિશ્વના દેશો વચ્ચેનું જે ભૌગોલિક અંતર છે એ ઘટાડી દીધું છે અને વિજ્ઞાન ટેકનોલોજીના કારણે જ એકબીજા દેશો વચ્ચેનો જે આંતરવ્યવહાર છે સરળ બન્યો છે. એકબીજા દેશો છે એ પોતે વસ્તુઓની આપ લે કરી અને આવી રીતે છે એ આંતરવ્યવહાર વિજ્ઞાન ટેકનોલોજીને કારણે સરળ બનાવે છે. એ પછી સંદેશા વ્યવહાર હોય, વાહન વ્યવહાર હોઈ શકે. એટલું જ નહીં પણ એકબીજા દેશો છે એક વિજ્ઞાન ટેકનોલોજીના કારણે જ એકબીજાને સહકાર આપતા થયા છે અને જે વિજ્ઞાન ટેકનોલોજીને કારણે નવો જે અભિગમ ઉદ્ભવ્યો છે. દાખલા તરીકે કોઈ પણ દેશ હોય, આ દેશની અંદર ટેકનોલોજી વિકસી હોય તો બીજા દેશો છે એ ટેકનોલોજીને સરળતાથી અપનાવતા થયા છે. એટલે આ વિજ્ઞાન ટેકનોલોજીને કારણે જ એકબીજા દેશો છે એમાં સહયોગ વધ્યો છે, નવો અભિગમ ઉદ્ભવ્યો છે. એટલું જ નહીં પણ વિજ્ઞાન ટેકનોલોજીને કારણે એકબીજા દેશો છે એ પોતાનું, એકબીજા દેશોનું જે અસ્તિત્વ સ્વીકારતા થયા છે અને આજે વિશ્વ શાંતિ છે એ પણ વિજ્ઞાન ટેકનોલોજીને કારણે જ વિકસી છે. જો આપણે
ધોરણ 9ની અંદર એ ઘટના જોઈ ગયા હતા, ક્યુબાની કટોકટી, કે ક્યુબાની કટોકટીની અંદર રશિયા અને અમેરિકા આ બંને દેશો છે એ સાવ પરમાણુ શસ્ત્રો એની ઉપયોગ કરવાની તૈયારીમાં આવી ગયા હતા. પણ એ સમયે અમેરિકા અને રશિયા એ બંને સૌ પ્રથમ છે એ હોટલાઇન ઉપર વાતચીત શરૂ કરી હતી અને બંને વચ્ચે છે એ સમાધાન થયું હતું. અને એ લોકોએ આ ઘટનાથી પછી જે નિઃશસ્ત્રીકરણ કર્યું હતું અને આવી રીતે વિશ્વ શાંતિ સ્થાપવામાં એણે મહત્ત્વનો ફાળો આપ્યો હતો. તો એ પણ છે વિજ્ઞાન ટેકનોલોજી. તો વિજ્ઞાન ટેકનોલોજીને કારણે જ આજે વિશ્વ શાંતિ અને સહ અસ્તિત્વ તરફ છે એ દેશો છે અભિમુખ થયા છે, એટલે એના તરફ આગળ વધ્યા છે. એટલું જ નહીં પણ વિજ્ઞાન ટેકનોલોજીને કારણે આજે કેટલા એવા માનવ કલ્યાણના જે કાર્યક્રમો છે એ પણ ઘડી શક્યા છીએ. એટલું જ નહીં પણ વિજ્ઞાન ટેકનોલોજીને કારણે જે માનવી છે એ અન્ય જે ગ્રહ ઉપર છે એ પણ જઈ ચૂક્યો છે. તો એ પણ વિજ્ઞાન ટેકનોલોજીને કારણે શક્ય બન્યું છે. એટલે આ છે વિજ્ઞાન ટેકનોલોજીનું મહત્ત્વ. તો મોટા પ્રશ્ન તરીકે આવે કે વિજ્ઞાન ટેકનોલોજીનું મહત્ત્વ સમજાવો. તો વિજ્ઞાન ટેકનોલોજીથી અવનવા સંશોધન થયા છે, એનાથી વિશ્વને સાવ નજીક લાવી દીધું છે, એકબીજા દેશો વચ્ચેનું ભૌગોલિક અંતર ઘટ્યું છે. વિજ્ઞાન ટેકનોલોજીથી આંતરવ્યવહાર સરળ બન્યો છે, એકબીજા દેશ વચ્ચેનો સહયોગ વધ્યો છે, નવો અભિગમ ઉદ્ભવ્યો છે, વિશ્વ શાંતિ અને સહ અસ્તિત્વ તરફ છે અભિમુખ થયા છે. તો આ છે વિજ્ઞાન ટેકનોલોજીનું મહત્ત્વ. હવે મહત્ત્વનો પ્રશ્ન આવશે કે પ્રાચીન સમયથી જ ભારતે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે જે સિદ્ધિઓ હાંસલ કરી હતી અને આ વિજ્ઞાન ટેકનોલોજીનો જે વારસો છે એ પ્રાચીન સમયથી જ ભારતે આપેલો છે. તો આ જે પ્રશ્ન છે આ પ્રશ્ન પ્રાચીન ભારતે વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો જણાવો, એટલે આની અંદર છે પ્રાચીન સમયમાં ભારતમાં વિજ્ઞાન ટેકનોલોજીનો જે વિકાસ થયો હતો. તો એ પ્રશ્ન તમારે છે એ યાદ રાખવાનો છે. તો પ્રાચીન ભારતની અંદર આપણને ખ્યાલ છે કે મહાન મહાન ઋષિઓ થઈ ગયા અને આ જે ઋષિઓ હતા તે એણે એટલા બધા પ્રમાણમાં જે સંશોધન કર્યા હતા કે એના કારણે છે એ આ ઋષિઓએ એ પ્રાચીન સમયથી જ જે વૈજ્ઞાનિક શોધખોળ કરી અને પ્રાચીન સમયથી જ આ ઋષિઓએ આ ભારતમાં વિજ્ઞાન ટેકનોલોજીના ક્ષેત્રે એ અમૂલ્ય વારસો આપ્યો છે. તો આની અંદર કયા કયા ક્ષેત્રે, તો કે ધાતુ વિદ્યા. પ્રાચીન સમયથી આપણને ખબર છે કે ધાતુ વિદ્યા એ પછી તાંબુ હોય, સોનું હોય, ચાંદી હોય, લોખંડ હોય, તો એ ધાતુને પીગાળી એક ધાતુમાંથી બીજી ધાતુ ઉમેરી અને એમાંથી આ ચીજવસ્તુ છે એ બનાવવામાં આવતી. તો એ ધાતુ વિદ્યા જુદા જુદા રસાયણનો ઉપયોગ કરવા કરી અને એનો ઉપયોગ કરવા માટે રસાયણ વિદ્યા, ગણિતના સિદ્ધાંતો નિયમોનું જે શાસ્ત્ર તો ગણિતશાસ્ત્ર, અવકાશી સંશોધન કરી અને અવકાશી ગ્રહો વિશેનું જે શાસ્ત્ર તો ખગોળશાસ્ત્ર, ત્યાર પછી જે દવાઓ તો એના માટેનું વૈદક શાસ્ત્ર, વાઢકાપ એટલે ઓપરેશન એના માટેનું શૈલ્ય ચિકિત્સા, પછી અવકાશમાં રહેલા જે ગ્રહો એ ગ્રહોને આધારે મનુષ્યના જીવન એના ભવિષ્ય એનું જે ફળ કથન તો એના માટેનું એ જ્યોતિષશાસ્ત્ર, ત્યાર પછી મકાનોના જે બાંધકામ કરવામાં આવે છે તો એ બાંધકામ અંગેના જે નિયમો દર્શાવતું વાસ્તુશાસ્ત્ર અને તે સિવાય ભૌતિક શાસ્ત્ર. તો આ બધા જે વિજ્ઞાનો છે આ વિજ્ઞાનોમાં પ્રાચીન સમયથી જ ભારતના જે ઋષિમુનિઓ છે તેણે નોંધપાત્ર પ્રગતિ સાધી છે. એટલે આ પહેલી બાબત યાદ રાખજો. પ્રશ્ન છે પ્રાચીન ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે, આ પ્રાચીન ભારત એણે વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો છે. તો પ્રાચીન ભારતની અંદર વિજ્ઞાન ક્ષેત્રે કોણે વારસો આપ્યો, તો કે ઋષિઓએ. કયા કયા ક્ષેત્રમાં એણે પ્રગતિ સાધી, તો ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વૈદકશાસ્ત્ર, શૈલ્ય ચિકિત્સા, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, આવા વિજ્ઞાનોમાં નોંધપાત્ર પ્રગતિ સાધી હતી. હવે ભારત એ પ્રાચીન સમયથી ભારત વિશે એવું માનવામાં આવતું કે ભારત છે ધર્મ કલા એમાં જ રચ્યો પચ્યો દેશ હતો,
પણ ભારતની અંદર માત્ર ધર્મ, સાહિત્ય, કલા, શિક્ષણ અને તત્વચિંતન એના જ વિકાસમાં જ ભારતનો ફાળો નથી, પરંતુ ભારતની અંદર પ્રાચીન સમયથી જ વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસમાં સિંહ ફાળો છે. સિંહ એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં ફાળો રહેલો છે. અને અર્વાચીન યુગની અંદર જે સંશોધન થયા એ સંશોધન ઉપરથી એવું નક્કી કરવામાં આવ્યું છે કે ભારત એ માત્ર છે એ આધ્યાત્મિક દ્રષ્ટિકોણ ધરાવે છે કે આધ્યાત્મિક વિચારધારા ધરાવે એવું નથી, પરંતુ ભારતની અંદર આધ્યાત્મિક વિચારધારાની સાથે ભારત વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ધરાવે છે. પહેલાં પશ્ચિમના દેશો એ ભારત વિશે એવું જ માનતા કે ભારત એ આધ્યાત્મિક વિચારસરણી ધરાવતો દેશ છે, એમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો અભાવ જોવા મળે છે. પરંતુ અર્વાચીન યુગમાં જે સંશોધન થયા અને સંશોધન થતાં જે જાણવા મળ્યું કે ભારત છે એ માત્ર આધ્યાત્મિક વિચારધારા ધરાવતો દેશ નથી, પરંતુ કેવી દ્રષ્ટિકોણ ધરાવે છે, તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ધરાવતો દેશ છે. એટલું જ નહીં પણ આખા વિશ્વની અંદર જે વિજ્ઞાન ટેકનોલોજીની જે શોધ થાય છે કે જે સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, તો આ સિદ્ધિઓનું જે મૂળ છે એ પણ ભારતે પ્રાચીન સમયની અંદર જે વૈજ્ઞાનિક શોધખોળ કરી એ વિજ્ઞાનના જે પાયાના સિદ્ધાંતો છે એ પાયાના સિદ્ધાંતોમાં જ આ વિજ્ઞાનની શોધો છે રહેલી છે. દાખલા તરીકે આપણે ઉદાહરણ જોઈએ કે વિમાનની જે શોધ છે એ રાઇટ બંધુઓએ કરેલી છે, પરંતુ આપણે રામાયણની અંદર એ પ્રાચીન સમયથી જ જે પુષ્પક વિમાન છે તો પુષ્પક વિમાનનો ઉલ્લેખ જોવા મળે છે. તો આવા તો આપણે ઘણા બધા ઉદાહરણ લઈ શકીએ કે વિશ્વની અંદર જે શોધખોળ થાય છે તો એ શોધખોળના જે મૂળમાં આપણા ભારતના આ વિજ્ઞાનના જે પાયાના સિદ્ધાંતો રહેલા છે. એટલે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે ભારતે પ્રાચીન સમયથી જ કેટલીક જે શોધખોળ કરી હતી અને એ આપણને વારસામાં આપેલ છે. તો આ જે પ્રશ્ન છે, પ્રાચીન ભારતે વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો, તો આની અંદર આ ખાસ જવાબ છે. યાદ રાખજો કે ભારતની અંદર મહાન ઋષિઓએ વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. અને આ કઈ કઈ બાબતમાં પ્રગતિ સાધી, તો ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વૈદકશાસ્ત્ર, શૈલ્ય ચિકિત્સા, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, આવા વિજ્ઞાનોમાં પ્રગતિ સાધી છે. ભારતે માત્ર ધર્મ, સાહિત્ય, કલા, શિક્ષણ કે તત્વચિંતન એમાં જ નહીં પણ વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસમાંય ભારતનો સિંહ ફાળો છે. અને અર્વાચીન યુગમાં જે સંશોધન થયા એમાં ભારત માત્ર આધ્યાત્મિક વિચારધારા ધરાવતો દેશ નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ધરાવે છે. અને અત્યારે વિશ્વમાં જે કાંઈ વૈજ્ઞાનિક શોધખોળ થાય છે કે વિજ્ઞાન ટેકનોલોજીમાં જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એના જે મૂળમાં પણ ભારતના વિજ્ઞાનના પાયાના સિદ્ધાંતો રહેલા છે. તો આ પ્રાચીન ભારતે વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો, તો એની અંદર પ્રાચીન ભારતની અંદર જે ધાતુકલા, રસાયણ વિદ્યા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વૈદકશાસ્ત્ર, શૈલ્ય ચિકિત્સા, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર આ ક્ષેત્રે જે પ્રગતિ સાધી હતી, તો એનો અભ્યાસ આપણે ઉદાહરણ સહિત આ પ્રકરણમાં છે કરવાનો છે. તો આની અંદર જે મોટા મહત્ત્વના જે પ્રશ્ન છે એ તમારે ખાસ યાદ રાખવાના છે. તો અહીંયા હવે પ્રશ્ન શરૂ થશે, પ્રાચીન ભારતે ધાતુ વિદ્યા ક્ષેત્રે સાધેલી પ્રગતિ એનું વર્ણન કરો, અથવા પ્રાચીન ભારતે ધાતુ વિદ્યા ક્ષેત્રે જે સિદ્ધિઓ હાંસલ કરી છે એનું વર્ણન કરો, અથવા પ્રાચીન ભારતની ધાતુ વિદ્યા. જો ધાતુ એમાં લોખંડ, સોનું, ચાંદી, તાંબુ ઉપરાંત અન્ય જે ધાતુ છે એની અંદર જે મિશ્રણ કરી અને જે ધાતુ બનાવવામાં આવતી, તો એ ધાતુનો ઉપયોગ એ પ્રાચીન સમયથી જ થતો આવ્યો છે. તો ભારતની અંદર પ્રાચીન સમયથી જ ભારતના લોકો એ ધાતુ વિદ્યાનો વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરતા, એ પછી ગમે તે ધાતુ છે હોઈ શકે. તો પ્રાચીન સમયથી જ ભારતે ધાતુ વિદ્યા ક્ષેત્રે
अद्वितीय सिद्धिओ हासिल करी छे। एटले भारतनी अंदर जे धातु विद्या छे एनो आजकाल उपयोग थयेलो नथी, परंतु 5000 वर्ष पहेला जे सिंधु खीणनी संस्कृति विकसेली हती કે જેને આપણે હડપ્પી સંસ્કૃતિ તરીકે ઓળખાવીએ છીએ, તો હડપ્પી સંસ્કૃતિ કે સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી જે અવશેષો પ્રાપ્ત થયા છે એ અવશેષોમાંથી કાંસાની નર્તકીની મૂર્તિ પ્રાપ્ત થઈ છે। કાંસાની નર્તકીની મૂર્તિ જે ધાતુ કલાના નમૂના તરીકે જોવા મળે છે। હવે કાંસાની ધાતુ તે કાંસુ શેમાંથી બને, તો કે તાંબાની અંદર તાંબાની જે ધાતુ છે એમાં કલાઈની ધાતુનું મિશ્રણ કરવામાં આવે એટલે કાંસુ બને। એટલે આના ઉપરથી ખબર પડે કે સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો એને આ ધાતુ પીગાળવાનું જ્ઞાન હશે, એક ધાતુમાં બીજી ધાતુનું મિશ્રણ કરવાનું જ્ઞાન હશે, તો એના જ કારણે એણે છે એ તાંબાની ધાતુમાં કલાઈની ધાતુનું મિશ્રણ કર્યું હશે, કાંસાની ધાતુ બનાવી, અને આ કાંસાની ધાતુ એ બનાવી અને એમાંથી નર્તકીની મૂર્તિ જે બનાવી હતી। નર્તકી એટલે નાચવાવાળી સ્ત્રી, નૃત્ય કરનારી સ્ત્રી, આને નર્તકી કહેવાય। તો સિંધુ ખીણની સંસ્કૃતિના જે અવશેષો પ્રાપ્ત થયા છે એમાં કાંસાની નર્તકીની જે મૂર્તિ પ્રાપ્ત થઈ છે તો એ ધાતુ કલાનો નમૂનો છે। બીજું ઉદાહરણ છે કુશાણ વંશના રાજા, એના સમયમાં ભગવાન બુદ્ધ ભારતમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર થતો હતો, તો એ સમયમાં ભગવાન બુદ્ધની જે મૂર્તિઓ બનાવવામાં આવતી, તો જે ભગવાન બુદ્ધની જે મૂર્તિ જે તક્ષશિલા હાલમાં પાકિસ્તાનમાં આવેલું છે, તો એ તક્ષશિલામાંથી ભગવાન બુદ્ધની જે મૂર્તિ પ્રાપ્ત થઈ છે તો એ પણ ધાતુમાંથી બનાવેલી છે, તો એ કુશાણ વંશના રાજાના સમયમાં બનાવેલી છે। અને ભારતની અંદર ધાતુમાંથી શિલ્પો બનાવવાની કલા એ 10મી અને 11મી સદીમાં પૂરજોશથી વિકસેલી હતી। કેટલામી સદી? તો 10મી અને 11મી સદીની અંદર ધાતુમાંથી શિલ્પો બનાવવામાં છે આવતા। હવે એનું ઉદાહરણ કે દક્ષિણ ભારતની અંદર ચોલ વંશના જે રાજા થઈ ગયા, તો ચોલ વંશના રાજાના સમયમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભારતમાં ધાતુમાંથી શિલ્પો બનાવવામાં આવતા, તો એની અંદર એક વિશ્વવિખ્યાત એવું શિલ્પ નટરાજ, ભગવાન શિવનું શિલ્પ, ભગવાન શિવ એ તાંડવ નૃત્ય કરતા હોય એવું જે શિલ્પ છે, જે નટરાજના શિલ્પ તરીકે ઓળખવામાં આવે છે, તો એ આ શિલ્પ છે એ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ છે અને ધાતુ કલાના શ્રેષ્ઠ નમૂના તરીકે જોવા મળે છે। અને એ કયા રાજાના સમયમાં બનાવેલું છે? તો ખાસ યાદ રાખજો, ચોલ વંશના રાજાના સમયમાં આ જે નટરાજનું શિલ્પ બનાવેલું છે જે ધાતુ કલાનો શ્રેષ્ઠ નમૂનો છે। અને અત્યારે આ જે શિલ્પ છે જે ચેન્નઈના સંગ્રહાલયમાં રાખવામાં આવેલું છે, તમિલનાડુની અંદર આવેલું ચેન્નઈ એનું જે મ્યુઝિયમ છે કે જે સંગ્રહાલય આપણે કહીએ છીએ, તો એની અંદર આ નટરાજનું શિલ્પ છે આવેલું છે। એવી જ રીતે ચેન્નઈની અંદર જે ધનુર્ધારી જે રામ ભગવાનનું જે શિલ્પ છે, તો આ શિલ્પ પણ આ ચેન્નઈના સંગ્રહાલયમાં છે, રાખવામાં આવેલું છે, અને એ પણ ધાતુ કલાના, એ ધાતુમાંથી જ બનાવેલું છે, એ ધાતુ કલાના નમૂના તરીકે જોવા મળે છે। એવી જ રીતે ગુપ્ત યુગના રાજાના સમયમાં ભગવાન બુદ્ધની જે ધાતુની પ્રતિમા બનેલી હતી જે સારનાથમાંથી પ્રાપ્ત થયેલી હતી, તે સિવાય નાલંદાના સુલતાનગંજમાંથી ભગવાન બુદ્ધની તાંબામાંથી બનાવેલી મૂર્તિ પ્રાપ્ત થઈ છે। એવી જ રીતે ઉત્તર ભારતની અંદર મથુરામાંથી જે જૈન તીર્થકરો છે, તો એ જૈન તીર્થકરોની જે પ્રતિમા છે તો એ પણ ધાતુમાંથી જ બનાવેલી જોવા મળે છે। એટલું જ નહીં પણ ધાતુમાંથી કલાત્મક દેવી દેવતાઓના જે શિલ્પો છે બનાવવામાં આવતા, એ પછી ભગવાન શિવ હોય, પછી ગણેશજી હોય, કે પછી કોઈ પણ દેવી દેવતા હોય, તો એના શિલ્પો બનાવવામાં આવતા, પશુ પક્ષીઓના જે શિલ્પો કે એની જે આકૃતિ છે તે પણ એમાંથી ધાતુમાંથી બનાવવામાં આવતી, હિંડોળાની સાંકળ
હિંડોળા અથવા આપણે જે હિંચકા કહીએ છીએ તો એની કલાત્મક એવી સાંકળો, એ સાંકળો એ વેલ આકારની હોય અથવા પૂતળી જેવા આકારની હોય તો એ તાંબામાંથી, પિત્તળમાંથી, લોખંડમાંથી આવી સાંકળો છે બનાવવામાં આવતી. તે સિવાય સોપારી કાપવાની કલાત્મક સુડીઓ, પહેલાં આપણે મહેમાનોને મુખવાસ આપવા માટે જે સોપારીનો ઉપયોગ કરતા તો સોપારી કાપવા માટે સુડીઓ મૂકતા, તો આ સુડીમાં એ પિત્તળની હોય, તાંબાની હોય, લોખંડની હોય આવી જે સુડીઓ મળતી, આ સુડીઓમાં કલાત્મક ઘણીવાર સુડીઓના જે આગળનો મોઢાનો જે ભાગ હોય એમાં માછલી જેવો આકાર હોય, પોપટની ચાંચ જેવો આકાર હોય, મોર જેવો આકાર હોય અથવા નકશીકામ કરેલી જે સુડીઓ છે એ બનાવવામાં આવતી, અને દેવી દેવતાઓ એને દીવા પ્રગટાવવા માટે જે દીવીઓ છે તો એ પણ ધાતુમાંથી બનાવવામાં આવતા. તો આ પણ છે એ ધાતુ કલાના જે ધાતુ શિલ્પો છે અથવા ધાતુ કલા તરીકે એના શ્રેષ્ઠ નમૂના તરીકે જોવા મળે છે. તો પ્રાચીન સમયની અંદર ભારતે ધાતુ વિદ્યા ક્ષેત્રે સાધેલી પ્રગતિ, તો એની અંદર આ બધા ઉદાહરણ છે એ તમારે છે યાદ રાખવાના છે. સિંધુખીણની સંસ્કૃતિ, ત્યાર પછી કુશાણ વંશના, સિંધુખીણની સંસ્કૃતિમાં નર્તકીની મૂર્તિ, કુશાણ વંશના રાજાના સમયમાં બુદ્ધની પ્રતિમા, ધાતુ શિલ્પો બનાવવાની કલા તો કે પૂરજોરથી 10મી-11મી સદીમાં વિકસી હતી, ચોલ વંશના રાજાના સમયમાં નટરાજનું શિલ્પ કે જે અત્યારે ચેન્નઈના સંગ્રહાલયમાં છે, રામનું શિલ્પ જે પણ ચેન્નઈના સંગ્રહાલયમાં છે, તે સિવાય સારનાથમાંથી મળેલું ભગવાન બુદ્ધની પ્રતિમા, નાલંદામાંથી મળેલી બુદ્ધની પ્રતિમા, મથુરામાંથી મળેલી જૈન પ્રતિમા અને તે સિવાય આ બધા શિલ્પો, તો એ ધાતુ કલાના નમૂના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી હોમવર્કની નોટબુકની અંદર પ્રાચીન ભારતે ધાતુ કલા ક્ષેત્રે સાધેલી પ્રગતિ આ પ્રશ્ન તમારે છે એ નોટબુકમાં લખવાનો છે, એટલે પ્રશ્ન છે મહત્વનો. બાકી જુદા જુદા ક્ષેત્રે સાધેલી પ્રગતિ એ હવે પછીના લેક્ચરની અંદર આપણે અભ્યાસ કરીશું.